સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ વોર્ડ નંબર 1 નવાપુરા વિસ્તારમાં 8 કરોડના ખર્ચે તૈયાર થનાર સીવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત સાબરકાંઠા અરવલ્લી સાંસદ દીપસિંહ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારમાં આવેલ નવાપુરા ગામ વોર્ડ નંબર 1માં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 8 કરોડના ખર્ચેની ગ્રાન્ટ માટે ડમ્પિંગ સાઇટે સેનિટેશન સુલેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામનો કે જે 3.7 MLD ક્ષમતાનો STP પ્લાન્ટ તથા ઇનલેટ માટે 150 મીટર DEI પાઇપલાઇન માટે તથા ઇફ્લુઅન્ટ ડિસ્પોઝલ માટે 450 મીટર RCC પાઇપલાઇનનો સમાવેશ કરવામાં આવેલ છે. તો આ ઉક્ત પ્લાન્ટની કામગીરી 4 વર્ષ માટેની મરામત અને નિભાવણીની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે અને ત્યારબાદ પ્રાંતિજ પાલિકાને સોંપવામાં આવશે. તો સીવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરીનું આજે ખાતમુહૂર્ત સાબરકાંઠા અરવલ્લી સાંસદ દીપસિંહ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું હતું. તો પાણી પુરવઠાના નાયબ કાર્યપાલ ઇજનેર MA વોરા, RM પંડિત તથા રાજકમલ બિલ્ડર્સ એજન્સીમાંથી હરેશભાઈ પટેલ તથા પ્રાંતિજ નગરપાલિકા પ્રમુખ ગીતાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કોકિલાબેન પટેલ, બાંધકામ સમિતિ ચેરમેન અરવિંદભાઈ પરમાર, ગટર સમિતિ ચેરમેન દીપકભાઈ કડિયા, આરોગ્ય સમિતિના ચેરમેન મહેબૂબભાઈ બ્લોજ, નગરપાલિકા ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલ, ભાજપ સાહેબ પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ પ્રમુખ નીરવભાઈ પરીખ, પૂર્વ પ્રમુખ ગિરીશભાઈ પટેલ તથા નગરપાલિકાના અપક્ષ કોર્પોરેટર નિખિલભાઈ પટેલ, હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ સહિતના કોર્પોરેટરો સહિત પાણી પુરવઠાની ટીમે ઉપસ્થિત રહી હતી. સંજય રાવલ, ZSTV પ્રાંતિજ. પ્રાંતિજ નગરપાલિકાના એક વર્ષોથી પ્રશ્ન પ્રાણ પ્રશ્ન હતો. વર્ષોથી ગટર સુધીનું કનેક્શન મળ્યું હતું પણ પ્રી પ્લાન્ટ ન હતું, જેના લીધે આજુબાજુના રહીશો અથવા તો અંદર પાણીમાં પણ પ્રોબ્લેમ રહેતો હતો. આજે કેન્દ્ર રાજ્ય સરકારે 8 કરોડ 25 લાખ જેવી માથબર રકમ ફાળવી અને પ્લાન્ટ મંજૂર કર્યો છે, ટી પ્લાન્ટ. અને એના લીધે ખરેખર આ એક મોટામાં મોટું કામ થવાનું, મોટા મોટા આજુબાજુની જે ચિંતાનો પ્રશ્ન હતો એ થવાનો, આરોગ્યની એક મોટી મુશ્કેલી હલ થવાની અને બધા લોકોને એની સફળતા મળવાની. આ પ્લાન્ટ એવા પ્રકારનો છે કે એનું રીપ્લાન્ટ કરી અને પછીથી પાણી યુઝ થવાનું છે એગ્રીકલ્ચર અથવા તો બીજા બધામાં, એટલે ખરેખર એક આવકારદાયક છે. અને આવા પ્લાન્ટના લીધે ખરેખર શહેર સમૃદ્ધ બનશે, શહેરના રહીશો સમૃદ્ધ બનશે, આજુબાજુને પર્યાવરણ સારું મળશે. એટલે ખરેખર આરોગ્યની દ્રષ્ટિએ આજે જે ચિંતા છે, કેન્સરના પ્રશ્નો છે, બીજા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોનું એક નિરાકરણ છે એમ કહું તો કંઈ ઓછું નથી. અને આ જ જ્યારે એની ખરેખર દેખરેખ રાખવામાં આવે અને કામગીરીમાં પણ ધ્યાન રાખવામાં આવે, આવતા દિવસોમાં એનું પાણી જમીન જ્યારે નગરપાલિકા પાસે છે તો ફોરેસ્ટમાં યુઝ કરી અને મોટા મોટું સારું પર્યાવરણનું કામ કરી શકાય એવી છે. ત્યારે નગરપાલિકાને ખાસ મારી વિનંતી છે કે ખરેખર આ ધ્યાનમાં રાખી અને એનું ફર ઝાડ ઉત્પન્ન કરવા માટે અથવા ઝાડો વાવવા માટેનું પાણીનો યુઝ કરે અને સારી કેળવણી કરે, એ જ અભ્યર્થના. આ પ્લાન્ટ સફળ થાય અને સર્વનું